हरे कृष्ण माता जी, दंडवत प्रणाम। हरे कृष्णा, दंडवत प्रणाम। यशोदानंदन हरे कृष्ण माता जी, दंडवत प्रणाम। हरे कृष्णा, दंडवत प्रणाम। हरे कृष्ण माता जी, दंडवत प्रणाम। वनचारी हरे कृष्णा। खूब खूब स्वागत છે આપ સૌનું ઇસ્કોન મંગળથી ચાલતા શ્રીમદ ભાગવતમના કેવું ખૂબ ખૂબ સ્વાગત છે. મંગળાચરણથી શરૂઆત કરીશું આપણે. અવાજ ને સ્લાઇડ બધું બરાબર છે પ્રભુજી? હા માતાજી. हाँ माता जी, बराबर છે. ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरु श्रीयुतिपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सकल रघुनाथान्वितं तमेवं सावधूतं श्री कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमः ओम विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिन् इति नामिने. नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. हरे कृष्ण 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 हरे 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 हरे, हरे राम हरे हरे राम हरे राम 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 हरे हरे हरे. हरे. हरे कृष्ण. हरे कृष्ण माता जी. हरे कृष्ण दंडवत प्रणाम. આપણી વૃંદાવન યાત્રા અત્યારે ચાલુ થઈ ગઈ છે. આપણા ઘણા બધા ભક્તો અત્યારે વૃંદાવનમાં છે. આપણે બધા પણ પ્રાર્થના કરીએ કે આપણને પણ વૃંદાવનની યાત્રા કરવાનો આવી રીતે ભક્તો સાથે આપણને પણ લાવો મળે. આપણે મંગલાચરણ લેશું ભાગવતમનું. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે वासुदेवाय. ओम नमो भगवते वासुदेवाय. ओम ओम नमो नमो भगवते वासुदेवाय. ओम नमो भगवते वासुदेवाय. ओम नमो भगवते वासुदेवाय. नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्. नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्. देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत्. देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत्. शृण्वतां स्वकथा कृष्णः पुण्याश्रवणकीर्तनः. हृदयन्तः स्थोय भद्राणि विधुनोति
નોતિ સુરત સતામ ભદ્રાણી વિઘ્નોતિ નષ્ટ પ્રાયેષુ અભદ્રેષુ નિત્યમ ભાગવત સેવયા ભગવતી ઉત્તમ શ્લોકે ભક્તિર્ભવતી નૈષ્ઠિકી ભગવતી આપણે બધા સમજીએ છીએ ઉત્તમ શ્લોક. તો ઉત્તમ શ્લોક એટલે આપણે સમજીએ છીએ પીસ ઓફ પોએટ્રી, અને એ છે એ આપણે કોની કરીએ છીએ? ભગવાનની. તો ભગવાનની કથા એટલે આ ઉત્તમ શ્લોક છે. શ્લોક તો બધા હોય છે, પણ આ શ્લોક કેવા છે? ઉત્તમ શ્લોક છે. ભગવાનના આપણે ગુણગાન, ભગવાનની કથા, અને એ આપણે શ્રવણ કરી રહ્યા છીએ, એ આપણે પઠન કરી રહ્યા છીએ. તો એનાથી આપણા જે બધા અભદ્ર અકલ્યાણ છે બધા દૂર તો થાય છે. ભગવાનની નૈષ્ઠિકી ભક્તિ આપણને પ્રાપ્ત થાય છે. ખૂબ ખૂબ મહત્વનું છે, પણ આપણે નિત્ય કરવું જોઈએ, અને આપણે નિત્ય કરીએ છીએ. નિત્યમ ભાગવત સેવયા, ભાગવત સેવન નિત્ય કરવું જોઈએ, એવું આપણે શ્રીમદ ભાગવતમાંથી જ આપણને વ્યાસજી આપણને સમજાવે છે, અને આપણે કરી રહ્યા છીએ. તો આપણે બધા ખૂબ ખૂબ ભાગ્યશાળી છીએ કે આપણે નિત્ય સેવ કરી રહ્યા છીએ. આજના જપાવલીસમાં છે કીર્તિમાન પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. યસ ઇર્મિલા માતાજી, તમે સેવા લીધી છે માતાજી? પૂર્ણિમા. હરે કૃષ્ણ માતાજી, આવે છે અવાજ? હા હા, આવે છે, આવે છે. હા, આજના જપાવર્ય પૂર્ણિમા ગૌરાંગી માતાજી, આનંદ પ્રદા ગોપાલિની માતાજી, હિરલ પાઠક માતાજી, નિર્મલા બારોટ માતાજી, નૈના નડિયાદરા માતાજી, હેમા માતાજી, સુરક્ષા માતાજી, હેમલતા સોરઠિયા માતાજી, કીર્તિ ભવસાર માતાજી, સ્વભક્તિ શ્રેયા માતાજી, માનસી માતાજી, જગન માતા જયશ્રી માતાજી, મોના અંધારિયા માતાજી, હિરણમયી કેશવી માતાજી, કુલવતી સુદેવી માતાજી, નૈના ઠક્કર માતાજી, મિત્ર વિદ્યા સુમુખી માતાજી, દીપ્તિ પટ્ટ માતાજી, નેહલ પંચાલ માતાજી, વ્રજરાણી વિનીતા માતાજી, હેમાંગી હરિપ્રદા માતાજી, દેવયાની ઝાલા માતાજી, નીતુ જરીવાલા માતાજી, વિમલા વ્રજરાણી માતાજી, દિવ્યા માતાજી, હિરલ રામાનુજ માતાજી, અંકિતા ભટ્ટ માતાજી, જ્યોતિ વડગામા માતાજી, સ્વાતિ વ્યાસ માતાજી, હેતલ વસિયા માતાજી, જલ્પા જોશી માતાજી, અલ્પા વિક્રમ ગોર માતાજી, ભૂમિ જોશી માતાજી, પારસ દેવમુરારી માતાજી, દર્શના ભટ્ટ માતાજી, કલાવતી કરુણાદેવી માતાજી, પારુલ ગોર માતાજી, ઉષાબેન માતાજી, નીલપા ચૌધરી માતાજી, હેતલ જોશી માતાજી, મહિમા માતાજી, પુષ્પા વૈષ્ણવ માતાજી, કોમલ કિરણ ગોર માતાજી, શ્રેણી પટેલ માતાજી, કૃતિ જોશી માતાજી, ગીતા પ્રિયા વ્રજરાણી માતાજી, સ્વાતિ માતાજી, ભાવનાબેન વાઘેલા માતાજી, નિકિતા મોદી માતાજી, નીલપા ચૌધરી માતાજી, અને કીર્તિમાન સચીપુત્ર પ્રભુજી, જીવેશ્વર કૃષ્ણચંદ્ર પ્રભુજી, અમરીશનાથ કૃષ્ણ પ્રભુજી, કૃષ્ણ કૃપાલય પ્રભુજી, સુરેશભાઈ પ્રભુજી, મીનલ ઠક્કર પ્રભુજી, વિશાલ આહિર પ્રભુજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, જીતેન્દ્રી ગોપેશ પ્રભુજી, દીપક પટેલ પ્રભુજી, રમેશ વાસુદેવ પ્રભુજી, મોહનસિંહ વાલસિંહ બારૈયા પ્રભુજી, વિપિન વિલાસ કૃષ્ણ પ્રભુજી, રાજેન્દ્ર પઢારિયા પ્રભુજી, લલિત કુમાર વેદ પ્રભુજી, કલ્પેશ પરમાર પ્રભુજી, ગૌર ગુરુનાથ પ્રભુજી, અમરીશ પટેલ પ્રભુજી, નૈનેશ કરકર પ્રભુજી, અને વિશ્વ સોરઠિયા પ્રભુજી. ટોટલ 69 છે માતાજી. કોઈના નામ બાકી રહી ગયા હોય તો માફ કરજો. હરે કૃષ્ણ. હા, હરે કૃષ્ણ. હરી બોલ માતાજી. ખૂબ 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 આભાર માતાજી તમારી સેવા બદલ. અને આ સેવા ખરેખર અઘરી છે માતાજી. બધાના નામ અઘરામાં અઘરી. અને પોતાના જાપે લાસ્ટ, કરવા અને પાછા બધાને જોવા. કોઈ 10 હા મિનિટ આવ્યું હોય, કોઈ 15 મિનિટ આવ્યું હોય, હા બધું ધ્યાન હા, રાખવું. બધું અઘરું ધ્યાન છે રાખવું બહુ. અઘરું છે. ખૂબ ખૂબ ખરેખર તમે બહુ અઘરી સેવા લીધી છે. અને સેવા બાબતે આપણે આ ચર્ચા કરીશું કે ખરેખર પ્રભુપાદ આપણને સમજાવે છે કે ભક્તિ કરવી એટલે શું એમ. તો ભક્તિ એટલે કે ભક્તિની સેવા. એ સેવા છે ને, ભક્તિ જ આપણને એમાં પ્રગતિ આપે છે. અને એમાં આપણે જે 4 અડચણ જે આવતી હોય છે, એ અડચણને આપણે અડચણ તરીકે નહીં લેવાની અને સેવા કરવાની. જો ઉર્મિલા માતાજી છે, ગૃહિણી છે, બરાબર, અને જેને કહેવાય કે બધા ફેમિલી સાથે રહે છે, તો ઘણી બધી તકલીફ પડે ને.
અને છતાં પણ સેવા એમને લીધી તો હવે જો ધીમે ધીમે ઈઝી થઈ જશે. સ્ટાર્ટિંગમાં આપણને કંઈ પણ વસ્તુ હોય તો નવી લાગશે માતાજી, પણ પછી તમને પણ ધીમે ધીમે ટેવ પડી જશે તો પછી વાંધો નહીં આવે. આવી રીતે આપણને પાલ પ્રભુજી લાસ્ટ મીટિંગમાં કીધું હતું કે ભજવાઓ છે બધા જ લઈ શકે છે. એવું નહીં કે કોઈ એક વ્યક્તિ સેવા કરે છે. અમરીશ પટેલ પ્રભુજી છે તો એક હોસ્ટ રોજ ભાગવતમાં હોય છે, તો કોઈક બીજાએ તૈયારી રાખવી જોઈએ કે હા 7 વાગે હું પણ હોસ્ટ રાખીશ. એવી રીતે આપણા બધી સેવાઓ એવી બધી છે કે ઘણા વખતથી બધા એક જ વ્યક્તિ કરી રહ્યા છે, તો આપણે બધાએ પણ સેવા લેવી જોઈએ. ભલે આપણે લાયકાત હોય કે ન હોય પણ આપણે સેવા લાયકાત આપણી આવી જશે. હરે કૃષ્ણ. અવાજ આવે છે મારો? યસ માતાજી. આજે આપણે શ્રીમદ ભાગવતમ સ્કંદ બીજો અધ્યાય 7મો અને 52મો શ્લોક રહ્યા છે. બહુ આપણે જે રૂટીન આપણે રાગ છે એમ જ છે. યથા હરો ભગવતી નૃણામ ભક્તિ ભવિષ્યતિ સર્વાત્મન્યખિલાધારે ઇતિ સંકલ્પ્ય વર્ણય. यथा हरो भगवती नृणां भक्तिर्भविष्यति सर्वात्मन्यखिलाधारे इति संकल्प्य वर्णय. यथा हरो भगवती नृणां भक्तिर्भविष्यति सर्वात्मन्यखिलाधारे इति સંકલ્પ્ય વર્ણય. બધા સાથે લઈશું આપણે. યથા હરો ભગવતી નૃણામ ભક્તિર્ભવિષ્યતિ યથા યથા હરો ભગવતી નૃણામ ભક્તિર્ભવિષ્યતિ સર્વાત્મન્યખિલાધારે इति संकल्प्य वर्णय. सर्वात्मन्यखिलाधारे इति संकल्प्य वर्णय. यथा हरो भगवती नृणां भक्तिर्भविष्यति यथा हरो भगवती नृणां भक्तिर्भविष्यति सर्वात्मन्यखिलाधारे इति सर्वात्मन्यखिलाधारे इति संकल्प्य वर्णय. यथा हरो भगवती नृणां भक्तिर्भविष्यति यथा हरो भगवती नृणां भक्तिर्भविष्यति सर्वात्मन्यखिलाधारे इति संकल्प्य वर्णय. सर्वात्मन्यखिलाधारे इति संकल्प्य वर्णय. यस પહેલા અને પછી માતાજી. यथा हरो भगवती नृणां भक्तिर्भविष्यति यथा हरो भगवती नृणां भक्तिर्भविष्यति सर्वात्मन्यखिलाधारे इति संकल्प्य वर्णय. सर्वात्मन्यखिलाधारे इति संकल्प्य वर्णय. यथा हरो भगवती नृणां भक्तिर्भविष्यति यथा हरो भगवती नृणां भक्तिर्भविष्यति सर्वात्मन्यखिलाधारे इति संकल्प्य वर्णय. सर्वात्मन्यखिलाधारे
इति संकल्प्य संकल्प्यवर्णय वर्णय यथा हरो भगवती नृणां भक्तिर्भविष्यति ताहरो भगवती नृणां भक्तिर्भविष्यति सर्वात्मन्यखिलाधारे इति संकल्प्य वर्णय सर्वात्मन्यखिलाधारे इति संकल्प्य वर्णय। यस माताजी। यथा हरो भगवती नृणां भक्ति भविष्यति यथा हरो भगवती नृणां भक्तिर्भविष्यति सर्वात्मन्यखिलाधारे इति संकल्प्य वर्णय सर्वात्मन्यखिलाधारे इति संकल्प्य वर्णय। यथा हरो भगवती नृणां भक्तिर्भविष्यति यथा हरो भगवती नृणां भक्तिर्भविष्यति सर्वात्मन्यखिलाधारे इति संकल्प्य वर्णय सर्वात्मन्यखिलाधारे इति संकल्प्य वर्णय यथा हरो भगवती नृणां भक्तिर्भविष्यति यथा हरो भगवती नृणां भक्तिर्भविष्यति सर्वात्मन्यखिलाधारे इति संकल्प्य वर्णय सर्वात्मन्यखिलाधारे इति संकल्प्य वर्णय। यथा हरो भगवती नृणानां भक्तिर्भविष्यति यथा हरो भगवती नृणां भक्तिर्भविष्यति सर्वात्मन्यखिलाधारे इति संकल्प्य वर्णय सर्वात्मन्यखिलाधारे इति संकल्प्य वर्णय यथा हरो भगवती नृणां भक्तिर्भविष्यति यथा हरो भगवती नृणां भक्तिर्भविष्यति सर्वात्मन्यखिलाधारे इति संकल्प्य वर्णय सर्वात्मन्यखिलाधारे इति संकल्प्य वर्णय यथा हरो भगवती नृणां भक्तिर्भविष्यति यथा हरो भगवती नृणां भक्तिर्भविष्यति सर्वात्मन्यखिलाधारे इति संकल्प्य वर्णय सर्वात्मन्यखिलाधारे इति संकल्प्य वर्णय। આપણે શબ્દાર્થ લઈ લેશું. યથા જેમ બને તેમ यथा હરો પૂર્ણ પુરુષોત્તમ ભગવાન પ્રત્યે भगवान प्रत्ये ભગવતી ભગવાન પ્રત્યે भगवती भगवान प्रत्ये
નૃણામ મનુષ્યોની નૃણામ મનુષ્યોની મનુષ્યોની ભક્તિ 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 ભવિષ્યતિ થશે ભવિષ્યતિ થશે સર્વ આત્મની પરમ પૂર્ણ સર્વ સર્વ આત્મને પૂર્ણ અખિલ આધારે સંપૂર્ણ પરમ શ્રેયમાં અખિલ આધારે સંપૂર્ણ પરમ શ્રેયમાં ઇતિ એ રીતે એ રીતે સંકલ્પ્ય નિશ્ચય કરીને સંકલ્પ્ય નિશ્ચય કરીને વર્ણય વર્ણન કરો વર્ણન કરો. ટ્રાન્સલેશન બાય હિઝ ડિવાઇન ગ્રેસ એસી ભક્તિવેદાંત સ્વામી શીલા પ્રભુપાદ દ્વારા શ્રી શીલા પ્રભુપાદની જય. પ્રત્યેક જીવના પરમાત્મા તથા સર્વ શક્તિઓના શ્રેયરૂપ પરમ એવા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન પ્રત્યે મનુષ્યની ભક્તિનો શક્ય તેટલો વધુ વિકાસ થાય તે રીતે કૃપા કરીને આપ ભગવત વિજ્ઞાનનું નિશ્ચયપૂર્વક વર્ણન કરો. યસ રજાની વિનીતા દેવી માતાજી. હરે કૃષ્ણ માતાજી, સાદર હરે પ્રણામ. કૃષ્ણ. પ્રણામ માતાજી. ભાવાર્થ બાય શીલા પ્રભુપાદની જય. શ્રીમદ ભાગવતમ એ ભક્તિ યોગનું તત્વદર્શન છે અને પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સાથેના મનુષ્યના સંબંધનું વૈજ્ઞાનિક નિરૂપણ છે. કલયુગની પૂર્વે ભગવાનને અને તેમની શક્તિઓને જાણવા માટે આવા જ્ઞાન ગ્રંથની જરૂર ન હતી, પરંતુ કલયુગના પ્રારંભની સાથે મનુષ્ય સમાજ ધીમે ધીમે સ્ત્રીઓ સાથે અનૈતિક સંબંધ, નશો, જુગાર અને બિનજરૂરી પ્રાણી હિંસા એવા 4 પ્રકારના પાપ કર્મોમાં પ્રવૃત્ત થવા લાગ્યો. આ મૂળભૂત પાપ કર્મોને લીધે મનુષ્યને ધીમે ધીમે ભગવાન સાથેના તેના સનાતન સંબંધનું વિસ્મરણ થયું. તેથી માણસ તેના જીવનના અંતિમ ધ્યેય પ્રત્યે કહું કે અંધ બની ગયો. જીવનનું અંતિમ ધ્યેય પશુવત બેપરવા જીવન જીવવાનું અને આહાર, નિંદ્રા, ભય અને મૈથુન જેવા પશુતા ભર્યા 4 નિયમો પ્રમાણે સુધરેલી રીતે વર્તવાનું નથી. અજ્ઞાન રૂપી તિમિરથી અંધ બનેલા આવા સમાજ માટે સાચી વસ્તુ સ્થિતિનું દર્શન થાય તે સારું શ્રીમદ ભાગવતમ પ્રકાશપુંજ છે. તેથી આ ભગવત વિજ્ઞાનનું વર્ણન શરૂઆતથી જ અર્થાત આ પ્રગટ વિશ્વના સર્જનના સમયથી જ કરવું જરૂરી હતું. અમે અગાઉ સ્પષ્ટ કર્યું જ છે કે શ્રીમદ ભાગવતમ એવી વૈજ્ઞાનિક રીતે રજૂ થયું છે કે આ મહાન વિજ્ઞાનનો કોઈ પણ પ્રામાણિક અભ્યાસુ તેનું ધ્યાનપૂર્વક વાંચન કરવાથી અથવા પ્રમાણભૂત વક્તા પાસેથી તેનું નિત્ય શ્રવણ કરવાથી ભગવત વિજ્ઞાન સમજી શકશે. દરેક મનુષ્ય જીવનમાં સુખ પ્રાપ્તિ માટે વલખા મારે છે, પરંતુ આ યુગમાં મનુષ્ય સમાજના સભ્યો અંધ હોવાને કારણે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન એ જ એકમાત્ર સર્વ સુખોનું ધામ છે, કારણ કે તેઓ જ બધાનું મૂળ ઉદ્ભવ સ્થાન છે. જન્માદ્ય અસ્ય યતઃ એવી યોગ્ય દ્રષ્ટિ તેમનામાં હોતી નથી. કોઈ પણ અંતરાય વિનાનું સર્વાંગ સંપૂર્ણ સુખ માત્ર તેમની સાથેના ભક્તિયુક્ત સંબંધથી જ મળી શકે છે. માત્ર તેમના સંગ થકી જ આપણે આ દુઃખમય ભૌતિક અસ્તિત્વથી મુક્ત થઈ શકીએ છીએ. સંસારના સુખોપભોગ પાછળ પડેલા લોકો પણ શ્રીમદ ભાગવતમના મહાન વિજ્ઞાનનો આશ્રય લઈ શકે છે અને અંતે સફળ થઈ શકે છે. તેથી નારદને તેમના ગુરુએ આદેશ આપ્યો કે તેઓ આ વિજ્ઞાનને નિશ્ચયાત્મક બુદ્ધિથી અને સુયોજનાપૂર્વક રજૂ કરે. નારદને આજીવિકા મેળવવા માટે ભાગવતમના સિદ્ધાંતોનો ઉપદેશ આપવાનું કદી કહેવાયું ન હતું. તેમના ગુરુએ તેમને નિસ્વાર્થ ધ્યેય નિષ્ઠાથી અને અત્યંત ગંભીરતાપૂર્વક કામ કરવાનું કહ્યું હતું. છે આગળ માતાજી? ના બસ હતું. હરે કૃષ્ણ. શીલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ આભાર માતાજી. ખૂબ સરસ. પ્રભુપાદે ભાવાર્થ બહુ સરસ લખ્યો છે અને તમે વાંચ્યો પણ બહુ સરસ માતાજી. બહુ સરસ વાંચ્યો માતાજી. ખૂબ ખૂબ આભાર. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વદાન્યાય કૃષ્ણ પ્રેમ પ્રદાયતે કૃષ્ણાય કૃષ્ણ ચૈતન્ય નામને ગુરુઅતિશે નમઃ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. તો આપણે
આપણે જોયું આજનો શ્લોક અને આપણે ગઈકાલનો શ્લોક, આ બંને શ્લોકમાં બ્રહ્માજી છે નારદજીને આદેશ આપે છે. આપણે જોયું બરાબર કે કાલના શ્લોકમાં કાલે શું કહ્યું બ્રહ્માજીએ કે હે નારદ, આ ભગવત વિજ્ઞાન શ્રીમદ ભાગવતમ પૂર્ણ પુરુષોત્તમ ભગવાને મને સંક્ષેપમાં કહ્યું. હવે બ્રહ્માજીને ક્યારે કીધું એ આપણને ખબર નથી, બરાબર, પણ બ્રહ્માજી પોતે કહે છે કે મને આ જ્ઞાન છે કોને આપ્યું છે? ભગવાને. અહીંયા ચોખ્ખું આપણે વારંવાર ને કે આપણને આણે આ જ્ઞાન અહીંયા આપ્યું, આણે આ જ્ઞાન અહીંયા આપ્યું. તો હવે આપણે બધી સાબિતી મળી રહી છે આપણને કે આપણે કહીએ છીએ કે બ્રહ્માજીને જન્માદ્યસ્ય યતોન્વયાદિતરતસ ચાર્થે તેને બ્રહ્મ હૃદય આદિ કવયે. બરાબર, તો આ શ્લોકમાં આપણને સ્ટાર્ટિંગમાં જ કહી દીધું વ્યાસજીએ કે બ્રહ્માજીને પણ વૈદિક જ્ઞાન છે એ ભગવાને આપ્યું છે. અને અહીંયા હવે બ્રહ્માજી કહી રહ્યા છે. જો જે રીતે કોઈ વસ્તુ હોય એ જ્યારે આપણે ઘણા લોકો એમ કહેતા હોય કે શાસ્ત્રનું મિત છે, તો એક ને એક વસ્તુ જ્યારે કોઈ વ્યક્તિ કહે ને એ જ વસ્તુ બીજી વ્યક્તિ કહે તો માનવી પડે. આપણે આગળ સમજીશું કે આપણે કઈ રીતે બધા પથભ્રષ્ટ થાય છે અથવા તો મન એમનું જે મતિ છે એ કેમ માનતી નથી. તો જ્યારે કોઈ શાસ્ત્રને માનતા નથી ત્યારે એ લોકોની મતિ છે જેને કહેવાય કે ખરાબ થઈ જાય છે, બુદ્ધિ ભ્રષ્ટ થાય છે. તો અહીંયા બ્રહ્માજી કહે છે હે નારદ, આ ભગવત વિજ્ઞાન, અહીંયા આપણે જ્ઞાન નહીં, અહીંયા વિજ્ઞાનની વાત થઈ રહી છે. તો આપણે ભગવદ ગીતામાં સમજી ગયા કે જ્ઞાન અને વિજ્ઞાનમાં શું ફરક પડે છે. આપણે જ્ઞાન કોને કહીએ છીએ અને વિજ્ઞાન કોને કહીએ છીએ. આપણે ભૌતિક દુનિયામાં પણ જ્ઞાન અને વિજ્ઞાનમાં આપણે ફરક પડે છે, પણ કોને વિજ્ઞાન કહીએ છીએ? વિજ્ઞાન એટલે માતાજી જે સાયન્ટિફિકલી પ્રૂવ થયું હોય એને વિજ્ઞાન કહીએ છીએ. અચ્છા, અને એ બી વસ્તુ સાચી છે. વિજ્ઞાનમાં બધું આપણે જેને કહેવાય કે બધી આપણને સાબિતી મળે છે, બરાબર છે. તો જે વસ્તુ છે બરાબર, એ વસ્તુ આપણે જયારે પ્રેક્ટિકલ કરીએ છીએ, કોઈ વસ્તુ થિયરિકલ રૂપે તમે જ્ઞાન લો, એ જ્ઞાનને જયારે તમે પ્રેક્ટિકલ કરો છો એટલે વિજ્ઞાન થઈ જાય છે. તો આ આખું ભાગવતમ છે, આખું આપણે વિજ્ઞાન છે, બરાબર. શ્રીમદ ભાગવતમ છે એ શું બ્રહ્માજી પોતે કહે છે કે આ શ્રીમદ ભાગવતમ છે એ વિજ્ઞાન છે, ભગવતનું ભગવાન વિશેનું વિજ્ઞાન છે. અને એ જ્ઞાન છે આપણે ભગવાનનું આપણે પ્રેક્ટિકલ કરવાનું. અને એ મેં તમને સંક્ષેપમાં કીધું છે. બ્રહ્માજી પણ એમ કહે છે કે મને ભગવાને જે કીધું છે બરાબર, એ હું તમને સંક્ષિપ્તમાં કહું છું. એવા આપણને ભગવાન પણ ગીતામાં એમ કે છે અર્જુનજીને, ને જ્યારે પોતાની વિભૂતિ બતાવે છે ત્યારે ભગવાન શું કહે છે કે હું તો તને આ બધું જ્ઞાન છે એ સંક્ષિપ્તમાં વર્ણન કરું. જો એ રીતે આ બધું આપણે જોવા જઈએ તો આપણે કહીએ છીએ ને કે આપણને તો જ્ઞાનમાં એક ટીપું પણ નથી. તો એનું કારણ કઈ રીતે? યસ વ્યાસ પ્રભુજી. વિશેષ જ્ઞાન એવું માતાજી કહી શકાય. વિશેષ જ્ઞાન કહી શકાય, હા, વિશેષ જ્ઞાન. અને એ આપણે પ્રેક્ટિકલ કરીએ એટલે એ આપણે એને વિજ્ઞાન કહીએ છીએ. યસ, બંને વસ્તુ છે. હા, હરે કૃષ્ણ. તો આપણે શું વાત કરતા હતા કે હા, અર્જુનજીને પણ સંક્ષિપ્તમાં કીધું હતું. તો આપણી પાસે જે જ્ઞાન છે એ કેટલું છે, જેને કહેવાય કે સંક્ષિપ્ત ટીપા આપણે જે વાત, આ બધું જ્ઞાન છે એ બધું ખૂબ ખૂબ વિપુલ પ્રમાણમાં ઉપલબ્ધ છે. પણ પછી ધીમે ધીમે જે નારદજીને સંક્ષિપ્તમાં કીધું, નારદજીએ વ્યાસજીને સંક્ષિપ્તમાં કીધું, અને પછી વ્યાસજીએ પણ આપણને જે જ્ઞાન આપ્યું છે એ જ્ઞાન જે બ્રહ્માજી પાસે છે, નારદજી પાસે છે, જે ભગવાન પાસે છે, એનું કેટલું છે આપણી પાસે? ખૂબ સંક્ષિપ્તમાં છે. અને એ સંક્ષિપ્ત જ્ઞાન પણ આપણે સંક્ષિપ્તમાં લઈ રહ્યા છીએ. તો આપણને જ્ઞાન કેટલું હોઈ શકે? એટલે આપણે તો બધા જેને કહેવાય, હું તો મારી જાતને જેને કહેવાય કે તમને બધાને જ્ઞાન આપવા માટે યોગ્ય પણ નથી. કારણ કે આ જ્ઞાન શ્રીમદ ભાગવતમનું જ્ઞાન જ એવું છે કે એના માટે આપણે એક જ જોઈએ. કેટલી બધી શરૂઆતની અંદર જ ભાગવતના પહેલા બીજા શ્લોકની અંદર અને ત્રીજા શ્લોકમાં એક અને વક્તા એ બંને પાસે કેવી લાયકાત હોવી જોઈએ. તો આમાં પણ પ્રભુપાદ આપણે સમજાવે છે બરાબર કે 4 નિયમોનું જે પાલન કરે છે બરાબર, અને જે ભગવાનની ભક્તિ કરે છે એ જ છે એ આ ભાગવતમના જે શ્લોકો છે એને સમજી શકવા સમર્થ બને છે. અને બીજું છે, જ્યાં સુધી ભગવાનની કૃપા નથી થતી ત્યાં સુધી ભગવદ્ ગીતા અને ભાગવતમ એ આપણને સમજમાં આવતું નથી. પણ આપણે ક્યારે સમજી શકીએ? તો અહીંયા જેવી રીતે નારદજીને કહે છે કે તમે હવે આ જ્ઞાનનો આપણને કહે છે કે આ જ્ઞાનનો હવે તમે વિકાસ થાય તે રીતે લોકોને ભક્તિમાં સખત
જેટલો વિકાસ થાય, વધારે વિકાસ થાય, એ રીતે તમે આ જ્ઞાનને વર્ણન કરો, એવું હવે નારદજીને કહે છે. તો આપણે જોયું કે પરંપરામાં આ રીતે એક પછી જ્ઞાન આપણને પ્રાપ્ત થઈ રહ્યું છે. તો પરંપરામાં જ્ઞાન પ્રાપ્ત થવું એટલે શું? આપણે પ્રેક્ટિકલી આપણે કેવી રીતે સમજી શકીએ કે પરંપરામાં જ્ઞાન આપણને એઝ ઇટ ઇઝ આપણને મળે છે? પ્રભુપાદે આપણને જ્ઞાન આપ્યું, આપણે કહીએ છીએ કે જેવી રીતે ભગવાને કીધું એ જ રીતે આપણને મળ્યું. તો કોઈ એક્ઝામ્પલ એક આપી શકશો કે આવી રીતે આપણને જ્ઞાન મળવું જોઈએ પરંપરામાં? ઓથેન્ટિસિટી કહેવાય માતાજી, ઓથેન્ટિસિટી. યસ, કે આપણને એ જ્ઞાન છે એ ઓથેન્ટિક. એટલે આપણે તો પહેલા સમજીએ કે 4 જે સનાતન ધર્મ છે, એ 4 સનાતન ધર્મની અંદર જે ધર્મગુરુ છે એ આપણા જે કોઈ પણ આચાર્ય હોય, એ આચાર્યો આપણે જયારે આપણને જ્ઞાન પરંપરામાંથી આપે છે તો એ જ ઇટ ઇઝ. તો એને આપણે સમજી શકીએ કે કોઈ પોસ્ટમેન છે, એ કોઈ પોસ્ટ છે, ટપાલ છે, એ જયારે કોઈ ત્યાંથી મોકલે છે અને એ આપણને એમને આપણને જયારે મળે તો એ જ ઇટ ઇઝ મળી કહેવાય. કોઈ કુરિયર છે, એ કુરિયર આપણને જયારે કોઈ મોકલે છે એવું મોકલી દે છે ને આપણને, કે આપણને ખોલીને મોકલે છે, બરાબર? જો એ આપણને ખોલીને મોકલે તો આપણને એઝ ઇટ ઇઝ ના મળ્યું કહેવાય. તો એ રીતે આપણને આ જે બધું જ્ઞાન છે, એ બધું જ્ઞાન એ જ ઇટ ઇઝ આપણે જે અત્યારે વાંચી રહ્યા છીએ એ બધું ભગવાન જ બોલે છે એમ સમજી અને આપણે આ જ્ઞાનને લેવાનું છે. એ રીતે જ જો આપણે એનો આપણે છે ને વિશ્વાસ કરવો જરૂરી છે. જ્યાં સુધી આપણને કોઈ આપણને જયારે જ્ઞાન આપે છે અને એ જ્ઞાન પર આપણે તર્ક કરીએ, અથવા તો એ જે જ્ઞાન આપી રહ્યા છે એની ક્વોલિટી આપણે ચેક કરી રહ્યા છીએ, ત્યાં સુધી આપણને ક્યારેય જ્ઞાન પ્રાપ્ત થવાનું નથી. આપણે સમજીએ છીએ, હું કાયમ કહું છું, આપણે શીખવાનું તો પણ છે. તો જ્ઞાન તો આપણે દરેક જગ્યાએથી લઈ શકીએ છીએ, પણ એ જ્ઞાન આપણે કઈ રીતે ઉતારીએ છીએ કે નથી ઉતારતા એ બહુ મહત્વનું છે. એમાં સૌથી પહેલા આપણે સમજીએ છીએ કે શ્રદ્ધા, આપણને શ્રદ્ધા છે કે નહીં. તો એ શ્રદ્ધા અને વિશ્વાસ હોય ને તો જ આપણને આપણું જીવનમાં આજે આપણે જે બી વાંચીએ છીએ એ ઉતરી શકાય. તમને એક એક્ઝામ્પલ આપું કે એક વૃંદાવનની જ વાત છે. એક ગુરુ હતા, એ ગુરુને ખૂબ ઘણા બધા શિષ્ય હતા, ઘણા વખત પહેલાની વાત છે. તો શિષ્યો બધા છે ગુરુની વાત હંમેશા સાંભળે અને એ લોકો વ્યવસ્થિત રીતે એમની પાસેથી જ્ઞાન લેતા. એક દિવસ એક નવા ભક્ત આવ્યા, એક નવા શિષ્ય આવ્યા અને પછી ચર્ચા પતી ગઈ એટલે પછી એ ગુરુ પાસે આવ્યા અને ગુરુને કહે છે કે તમે જે જ્ઞાન આપો છો મને બિલકુલ ઉતરતું નથી. તો ગુરુને થાય છે કે કેમ, મારા જ્ઞાન દેવામાં કોઈ ઓછપ છે કે કેમ તમને જ્ઞાન ઉતરતું નથી? તો કે હા, તકલીફ છે ને એટલે મને આ બધું જ્ઞાન છે મારા પલ્લે પડતું નથી. તો ગુરુજીએ કીધું કે તને શું તકલીફ છે? તો કે મને આર્થિક મારી સ્થિતિ બહુ નબળી છે, મારા ઘરે મને આર્થિક રીતે મને બહુ નબળાઈ છે, મને તકલીફ છે, પૈસાની જરૂર છે મારે. તો ગુરુજી છે ને એને ચિંતામણી પથ્થર આપે છે, બરાબર, જેને આપણે પારસમણી કહીએ છીએ. એમાં ચિંતામણી લખેલું છે. તો કે લે આ પથ્થર લઈ જા કે અને તું જેને બી એને અડાડીશ એ સોનું બની જશે. તો પેલો તો થઈ ગયો અને પછી એ પથ્થર લઈ અને પોતાના ઘરે ગયો. એ હતો તેલનો વેપારી હતો, બરાબર, એટલે વેપારી હતો અને એને તેલના વેપારમાં ખૂબ ખોટ આવી રહી હતી અને એટલા માટે પછી એ ખૂબ ભટકીને છેલ્લે આ ગુરુજી પાસે આવ્યો હતો. પછી એ ઘરે જાય છે અને પછી એ શું કરે છે તો આ બાજુ ગુરુજીને ખબર નથી, પણ 1-2 દિવસ 3 દિવસ અઠવાડિયું રાહ જોવે છે, પેલો માણસ ફરીથી આવતો નથી. એટલે ગુરુ પોતે પાછા એ વ્યક્તિના ઘરે જાય છે, ખબર હતી કે આ વેપારી છે. તો વેપારી પાસે જાય છે તો પેલો વેપારી તો ખૂબ દુઃખી હતો અને પેલા ગુરુ કહે છે કે ભાઈ તું કેમ દુઃખી છે? તો કે મને તો તમારી વાતનો વિશ્વાસ જ નથી રહ્યો. તો કે કેમ? કે તમે મને જે કીધું ને એ બિલકુલ ખોટું છે, તમે જે પથ્થર આપ્યો છે કઈ કામ કરતો નથી. તો ગુરુ કે મેં કીધું છે અને બને નહીં કોઈ દિવસ એવું. તો કે તે પથ્થરને ક્યાં નાખ્યો છે? તો પછી પેલા વેપારી છે બતાવે છે કે પેલા તેલના છે ને, પેલા એ જમાનામાં પેલા જે તેલ બનાવતા હતા ને એટલે મોટા મોટા આવા લોખંડના વાસણ મોટા હોય, બરાબર, એમાં તેલ છે એ લોકો બનાવતા હતા. તો એ લોખંડનું વાસણ હતું ને એની અંદર એને એમ કે હું આની અંદર નાખી દઉં તો આ વાસણ છે બધું સોનાનું થઈ જાય. તો બન્યું શું કે પછી ગુરુજી કે જોવા દે ને કે તે ક્યાં પથ્થર મૂક્યો છે. તો પથ્થર જોવા જાય છે તો બહુ મોટું વાસણ હતું એટલે સીડી લઈને અંદર ઉતરવું પડે છે અને અંદર ઉતરે છે તો જોવે છે તો એ વાસણની અંદર છે ને શું કહેવાય, પેલા ઝાડા બની ગયા હતા, આપણે કે મકડીના ઝાડા, એવા ઝાડા બની ગયા હતા અને એ ઝાડાની અંદર છે પારસમણી વચ્ચે લટકી રહ્યો હતો, એ ક્યાંય ટચ થતો નહોતો. તો ગુરુ જે ચિંતામણી
નાખ્યો હતો એ તો કામ કરતો જ હતો, પણ એણે જે પથ્થર નાખ્યો હતો એ ઝાડા માટે રહી ગયો હતો, અને એટલા માટે જે પેલું જે વાસણ છે સોનાનું થયું નહોતું. તો આ રીતે જ્યારે કોઈ ગુરુ કહે છે અને એ જ્યારે તમે માનતા નથી તો એ વસ્તુ આપણા હૃદયમાં ઉતરતી નથી, કારણ કે આપણા શરીરની અંદર જે આ મલિનતા છે, જે ઝાડા રૂપી છે, એ એટલી બધી આપણા શરીરમાં આવી ગઈ છે. આપણને બધાને ગઈકાલે પ્રકાશ પ્રભુજી પર સમજાવ્યું હતું કે આપણે અનંત કોટી જન્મ, આપણને નથી ખબર, આપણને આપણા ગુરુ કહે છે, બરાબર, આપણા આચાર્ય, આપણા શાસ્ત્ર કહે છે કે આપણે અનેક જન્મ લઈ ચૂક્યા છીએ, અને અનેક જન્મોના મેલ છે એ આપણા ઉપર જામી ગયા છે, અને એટલા માટે એ હૃદય સુધી પહોંચવામાં આપણને વાર લાગે છે. એટલે આપણામાં જે બધા અનર્થ કહીએ છે ને કે એ અનર્થ છે એ જલ્દીથી નીકળતા નથી, અને એને માટે થઈને આ જે ભાગવતમના જે ઉત્તમ શ્લોક છે એને આપણે ઉત્તમ શ્લોક શા માટે કહીએ છીએ? કારણ કે ભગવાન વિશેનું એ જ્ઞાન છે, અને ભગવાન વિશેના એ શ્લોક છે, અને એ શ્લોક છે એ શ્લોકનું આપણે પઠન પાઠન અને એ આપણે વાંચવાથી એ ધીરે આપણા જે આ બધા ઝાડા છે, બરાબર, એ ઝાડા પણ જે શરીરમાં આપણે જામી ગયા છે એ ધીમે ધીમે આપણા દૂર થશે, અને પછી છે આપણે છે એ જ્ઞાન પ્રાપ્ત કરી શકીશું. તો અહીંયા આજે વિજ્ઞાન વિશે આપણે વાત કરી. હવે અહીંયા પ્રભુપાદ કહે છે કે કળિયુગમાં પ્રારંભમાં છે એ મનુષ્યમાં છે એ ધીમે ધીમે આજે ચાર જે આપણે જે નિયમ પ્રભુપાદે જે આપ્યા છે, બરાબર, એનું પાલન કરી શકતા નથી અને પાપ કર્મ કરે છે. તો આપણા જે આ ચાર નિયમ, એ ચાર નિયમો જ આપણે સમજીએ છીએ કે ધર્મના જે મૂળભૂત પાયા છે, કે એનું પાલન કરવાથી આપણામાં જે ધર્મ છે એ ધર્મ પાયા છે એ મજબૂત થશે. એટલે આ જે ચાર વસ્તુ છે, માંસાહાર, અનૈતિક સંબંધ, જુગાર, બરાબર છે, અને નશો, જુગાર, માંસાહાર અને વ્યસન, બરાબર છે, અને પાપ કર્મ, આ ચાર પાપ કર્મ છે એ આ ચાર પાપ કર્મ છે એ પાપ કર્મ છે એના કરવાને લીધે ભગવાન સાથેનું જે આપણું જે સંબંધ છે એ પ્રભુપાદ એમ કે છે કે વિસ્મરણ થઈ ગયું છે, અને એના કારણે આપણું જે અંતિમ ધ્યેય છે એ આપણને અંતિમ ધ્યેય જ આપણને ખબર નથી. એટલા માટે આપણે જે છે એ આપણે આ જે ભાગવતમનું જ્ઞાન છે એ લેવાથી ધીમે ધીમે ચાર નિયમોનું પાલન કરવા માત્રથી આપણામાંથી જે અનર્થો છે જશે. કઈ રીતે? બરાબર. તો આ જે ચાર નિયમો છે ને એ ચાર નિયમમાં બધું શાસ્ત્ર આવી જાય છે. ચાર માંસાહાર નથી કરતા એટલે, અને પછી જયારે એ જ વસ્તુ છે આપણે ભગવાનને આપણે જયારે માંસાહાર બંધ કરી સાત્વિક ખોરાક લઈ અને એ ભગવાનને ભોગ ધરાવવાનું ચાલુ કરશું એટલે સૌથી પહેલા આપણે પાપ કરતા ઓછા થઈ જશું. કારણ કે ભગવાન એમ કહે છે કે તમે ધરાવેલું ખાશો તો જ તમારે પાપમાંથી બચી શકશો. બરાબર છે. એ રીતે પછી બીજું છે કે વ્યસન. બરાબર. તો જે વ્યસન છે એ વ્યસન આપણને બધાને ખબર છે કે વ્યસનથી શું થાય છે? પત કહેવાય છે. વ્યક્તિ પોતાના જીવનનું જે કહેવાય એ કઈ પોતાના જીવન વિશે કઈ વિચારી શકતો જ નથી. એટલા માટે એ છે એ નહીં કરે તો શું થશે? તો નહીં કરે તો એનાથી શું થશે કે પછી સમય છે એ પોતે સત્યતામાં પોતે લાવી શકશે. અને જુગાર અને નશો આ બંને વસ્તુ એવી છે કે એ સમય છે એ ખોટો વ્યસ્ત થશે અને એ સમયનો ઉપયોગ પછી ભગવાનમાં ભક્તિમાં એ કરી શકશે. અને અનૈતિક જે સંબંધ છે એ અનૈતિક સંબંધ એ પણ આપણે ગૃહસ્થ આશ્રમ છે, ગૃહસ્થ આશ્રમની અંદર આપણને ખ્યાલ છે કે જ્યારે કોઈ વ્યક્તિ છે એ ફક્ત ને ફક્ત પોતે જે ગૃહસ્થ ધર્મ કરે છે એ પણ આપણા શાસ્ત્રોના નિયમ અનુસરીને કરશે તો એનાથી એનું જે ગૃહસ્થ છે ગૃહસ્થ આશ્રમમાં પરિવર્તિત થઈ શકશે. તો આ જે ફક્ત ચાર નિયમો છે એ ભાગવત શરૂઆતમાં જ આપણને વ્યાસજી કહે છે કે આ ચાર નિયમો જે પાલન કરતો હશે ને એ વ્યક્તિ છે એ વ્યાસપીઠ ઉપર બિરાજવા માટે એ જે શક્તિમાન થશે. એટલે કે જે વ્યક્તિ છે એ હરે કૃષ્ણ અવાજ આવે છે? હા. તો હવે આ વસ્તુ છે એ આપણે પ્રામાણિકપણે આપણે અભ્યાસ કરવાનો છે, વાંચન કરવાનું છે અને પ્રમાણભૂત વક્તા પાસેથી તે સાંભળવાનું છે. એ આપણે સમજી ગયા કે આપણે જ્ઞાન છે એ જયારે પ્રમાણભૂત વક્તા પાસેથી સાંભળશું આપણે તો જ આપણને જ્ઞાન પ્રાપ્ત આપણા હૃદય સુધી જ્ઞાન આપણે પહોંચી શકશે. હવે પહેલાના જમાનામાં પ્રભુપાદ એમ કે છે કે પહેલા આ જ્ઞાન છે, બરાબર છે, એ જ્ઞાન છે એ શું હતું કે લખાયેલું નહોતું. કારણ કે પહેલાના જે લોકો છે એનું જે સાંભળવાની શક્તિ છે એ શ્રવણ શક્તિ ખૂબ તેજ હતી કે એ લોકો બધું પોતાને કંઠસ્થ કરી શકતા હતા. તો એટલા માટે આ જે જ્ઞાન છે એ જ્ઞાનને શબ્દમાં મૂકવાની જરૂર પડી નહોતી.
પરંતુ અહીંયા જે હવે આપણો જે કળિયુગના લોકો છે, કળિયુગના લોકોનો જે શ્રવણ શક્તિ છે, આપણે ભાગવતનો 10મો પહેલા અધ્યાયનો 10મો શ્લોક આવે છે, એની અંદર વ્યાસજી કહે છે કે જે શરૂઆતમાં કળિયુગના લોકો છે કેવા થઈ જશે, તો છે મંદ ભાગ્ય, મંદ, એ લોકોની જે મંદમતી હશે, એ લોકોનું આયુષ્ય છે એ ઓછું હશે, અને એના કારણે છે એ લોકો છે જ્ઞાન મેળવવા માટે એ લોકો પૂરેપૂરા લાયક નથી. તો એટલા માટે આપણને વ્યાસજીએ જે આપણને બધું જે જ્ઞાન છે એ લખીને આપ્યું છે, બરાબર. અને આ જ્ઞાન છે એનું ઉદ્ભવ સ્થાન પણ શું છે, તો કે ભગવાન જન્માદ્યસ્ય યતઃ. એમાં આપણે પહેલા શ્લોકમાં સમજી ગયા કે ભગવાન સર્વ કારણના કારણ છે. દરેક વસ્તુના ભગવાન સ્ત્રોત્ર, એના ભગવાન ઉત્પત્તિ, એના પાલન અને સંહારકારક પણ ભગવાન છે, એવું આપણને શરૂઆત વ્યાસજી સમજાઈ દે છે. અને હવે એમના નારદજી છે એમને બ્રહ્માજી હવે આદેશ આપે છે કે તમારે શું કરવાનું છે. તો જયારે કોઈ ગુરુ જયારે આદેશ આપે તો શું કરવું જોઈએ, બરાબર. આ 52નો શ્લોક છે, એ શ્લોક આપણને સમજાવે છે કે શું કરવાથી આપણું જીવન સફળ થઈ શકે છે. તો ગુરુ આદેશ આપે છે એ આદેશનું સંપૂર્ણપણે પાલન એ કરવાથી દરેક વ્યક્તિ છે પોતાના જીવનમાં સફળ થઈ શકે છે. તો કોઈ એમ કહી શકે કે અમારે તો ગુરુ નથી, બરાબર. કોઈ એવું કહી શકે કે હજી અમારે કોઈ ગુરુ નથી, તો શું અમારું જીવન સફળ ન થઈ શકે? ના, એવું નથી. તો એના માટે જ આપણને આ બધા શાસ્ત્ર આપેલા છે, અને એ જે પ્રમાણભૂત વ્યક્તિ છે એની પાસેથી શ્રવણ કરવાનું કીધેલું છે. ભગવદ્ ગીતાનો જે છેલ્લો શ્લોક, છેલ્લો ઉપદેશ ભગવાન આપે છે કે સર્વ ધર્માન પરિત્યજ્યમ મામ એકમ શરણમ વ્રજ. તો આ જે શરણાગતિ છે, એ શરણાગતિ લેવા માત્રથી આપણે છે આપણું જીવન છે સફળ થઈ શકે છે. શરણાગતિ માટે ભગવદ અલગ અલગ શબ્દ શરૂઆતમાં આપણને સમજાવ્યું હતું 7મા અધ્યાયના 14મા શ્લોકમાં, બરાબર, કે દેવી એસા ગુણમયી મમ માયા દુરત્યા મામે વયે પ્રપદ્યંતે. અહીંયા ભગવાન એમ કે છે કે જે આ આપણે બધા ખબર છે કે દેવી જે આ છે, જે એ આ ભૌતિક શક્તિ, દેવી ગુણમયી માયા દેવીને દેવી શક્તિ કીધી છે, બરાબર. તો એ એટલી બધી પાવરફુલ છે કે કોઈ વ્યક્તિ છે એનાથી બચી શકતું નથી. ગઈકાલે પ્રભુજીએ સમજાવ્યું હતું કે આ જે માયા છે, બહિરંગ શક્તિ છે, એ ભગવાનની પાછળ રહે છે, ભગવાનથી સંતાઈ રહે છે, છતાં પણ એ એટલી શક્તિશાળી છે કે એને કોઈ પાર કરી શકતું નથી. તો અહીંયા શબ્દ આવ્યો પ્રપદ્યંતે. પ્રપદ્યંતે એટલે કે શરણાગત લેવી. જ્યારે કોઈ શરણાગતિ લે છે તો તરત જ એ વ્યક્તિ છે એ છે ભગવાનને શરણે થવાથી એ માયાને પાર કરી જશે. શરણાગતિ લેવી એટલે શું, કોઈ કહી શકશે? આપણે શરણાગતિ વારંવાર કહીએ છીએ. શરણાગતિ એટલે શું? શરણાગતિ એટલે માતાજી ગુરુનો આશ્રય લેવો, અને શાસ્ત્રો પ્રમાણે ગુરુ જે આપણને શીખવે છે કે જ્ઞાન આપે છે એનો અમલ કરવો કમ્પ્લીટલી, એને શરણાગતિ કહેવાય. યસ, 100% આપણે વિશ્વાસ રાખવાનો, 100%, બરાબર. 7મા અધ્યાયમાં ભગવાન કહે છે મારા શરણે જાઓ. પાછા ભગવાન 32મા અધ્યાય 9મા અધ્યાયમાં 32મા શ્લોકમાં પણ ભગવાન પાછા એમ કહે છે કે મારા શરણે આવો. તો ભગવાન એ શ્લોકમાં શું કહે છે? મામ હિ પાર્થ વ્યપાશ્રિતઃ. અહીંયા ભગવાન આશ્રિત એમ કહે છે. શરણાગતિ એટલે આશ્રય લેવો એટલે શું? આશ્રિત. આપણે સમજી શકીએ છીએ કે આશ્રિત એટલે આશ્રય લેવો, એટલે કે શરણાગત લેવો. તો ભગવાન પેલા પ્રપદ્યંતે શબ્દ, ભગવાન થોડો અઘરો શબ્દ વાપરે છે, પછી ભગવાન એથી ઈઝી શબ્દ આશ્રય વાપરે છે, અને છેલ્લે 18મા અધ્યાયમાં ભગવાન શબ્દ વાપરે છે શરણમ વ્રજ. સીધું કહી દે કે શરણ હોય એમ. ભગવાન આપણને અલગ અલગ ભાષામાં સમજાવે છે. પહેલા સમજાવે છે પ્રપદ્યંતે, પછી કહે છે કે આશ્રય લો, અને પછી સમજાવે છે કે હવે તમે શરણે જાઓ. એટલે અલગ અલગ આપણને લેંગ્વેજમાં ભગવાન આપણને સમજાવે છે, અલગ અલગ શબ્દથી સમજાવે છે કે તમે મારા શરણે આવો. તો આ શરણે આવવાથી આપણું જીવન સફળ થઈ શકે છે. કોઈ માને કે ન માને, આપણને ભાગવતમમાંથી, ભગવદ્ ગીતામાંથી ઉપદેશ મળે છે કે ફક્ત ને ફક્ત શરણાગત થવાથી આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકાય છે. તો આ જે આપણે સાંભળીએ છીએ, તો એ સાંભળી અને પછી આપણે જ્યારે હૃદયમાં એ વસ્તુ આપણે ઉતારી લઈએ અને એ શ્રદ્ધા રાખી, સૌથી પહેલું બહુ મહત્વનું છે, શ્રદ્ધા રાખીએ. અને શ્રદ્ધાપૂર્વક તમે જ્યારે આપણે સાંભળીએ, શ્રદ્ધાથી સાંભળીને, તો ઓટોમેટિકલી આપણા હૃદયમાં ઉતરશે. હૃદયમાં ક્યારે ઉતરશે? કે જ્યારે આપણને શ્રદ્ધા
હશે, વિશ્વાસ હશે. શ્રદ્ધા અને વિશ્વાસ વગર આપણે જો સાંભળીશું ને તો કોઈ ગમે એટલું કહેશે ને તો આપણા હૃદયમાં ઉતરશે નહીં. એટલે આપણે આપણા જીવનને સફળ બનાવવું છે કે આપણે ભગવત જે જ્ઞાન છે એ આપણે લેવું છે, ભગવત ધામ જવું છે, અને પ્રભુપાદ જે કહે છે એ પ્રમાણે આપણે આ જ્ઞાન ને આ વિજ્ઞાન છે એને બીજાને પણ આપણે આપવું છે. તો એમ કરવાથી જ આપણું જીવન સફળ થાય છે, બાકી સફળ થતું નથી. તો મધ્વાચાર્ય થઈ ગયા. આપણા જે પરંપરામાં આપણે જ્ઞાન લઈએ છીએ, તો પરંપરામાં જે જ્ઞાન લઈએ છીએ એમાં મધ્વાચાર્ય આપણા બ્રહ્મ મધ્વ ગૌડીય સંપ્રદાય આપણે કહીએ છીએ. તો જે મધ્વાચાર્યના જે જીવનનો એક તમને એમના જીવનનો એક એક્ઝામ્પલ તમે લઈએ તો જે મધ્વાચાર્ય જયારે હતા તો એ વખતે એ રોજ શિષ્યોને ઉપદેશ આપતા હતા. મધ્વાચાર્ય જયારે હતા ત્યારે, બરાબર. તો એ વખતે એ રોજ એમના શિષ્યોને એ રોજ આદેશ અલગ અલગ જાતના એ પોતે ઉપદેશ આપતા હતા. તો એમના શિષ્યોને શું થતું હતું કે બસ ગુરુજી આદેશ તો આપે છે, બરાબર. તો એ બધા શિષ્યો હતા એમને બિલકુલ, કારણ કે મધ્વાચાર્ય હતા એમની પોતાની એમને ખ્યાલ આવી ગયો હતો કે મધ્વાચાર્ય હવે બહુ આ ધરાતળ ઉપર રહેશે નહીં. એ જે શિષ્યો હતા એ પ્રવચનમાં ધ્યાન આપવાના બદલે હવે જે મધ્વાચાર્ય જે પુસ્તકો લખ્યા છે એ પછી વ્યાખ્યાયિત કોણ કરશે, એ લોકોને શિષ્યોને એ ચિંતા હતી, કારણ કે કોઈ કેપેબલ ન હતા. એનું કારણ એ હતું કે શિષ્યો છે બરાબર એમનું જે પ્રવચન બરાબર સાંભળતા ન હતા. તો એક દિવસ પછી બધા શિષ્યો ભેગા થઈ અને એમને કહ્યું કે આપણે આપણા ગુરુજીને પૂછી જ લઈએ કે હવે આપણે શું એમ. તો બધા શિષ્ય ભેગા થઈને એક વખત મધ્વાચાર્યને કહે છે કે અમારું ધ્યાન પ્રવચનમાં નથી રહેતું, કારણ કે અમને એમ થાય છે કે આ જે તમે જે પ્રવચન રહ્યા છો એ પછી જે તમારા પુસ્તકો છે એને વ્યાખ્યાયિત કોણ કરશે. તો મધ્વાચાર્ય તો ભગવાન સાક્ષાત હતા, બરાબર. એ આપણને ખબર છે. તો કે મને ખબર જ છે કે તમારાથી કોઈને હું જે જ્ઞાન આપી રહ્યો છું એ જ્ઞાનનો તમને કોઈને ટપ્પો પડતો નથી, તમે કોઈ જ્ઞાન લઈ રહ્યા નથી. આ જે જ્ઞાન છે ને આ ભેંસ જ સાંભળે છે. એ મધ્વાચાર્ય જ્યાં જ્ઞાન આપતા હતા ત્યાં એક ભેંસ હતી. એ ભેંસ રોજ એ મધ્વાચાર્ય જે જ્ઞાન આપતા હતા એ પ્રવચન આપતા હતા એ રોજ સાંભળતી હતી, બરાબર. ભેંસ તો તમને ખબર છે ભેંસ એકદમ શાંત હોય, એ કઈ બહુ પોતાની ક્રિયા બહુ કરતી ન હોય, એ ખાય અને પછી શાંત ઉભી રહે. તો મધ્વાચાર્ય એમ કે છે કે આ ભેંસ છે ને એને જ મારું પ્રવચન સાંભળ્યું છે અને આ ભેંસ છે ને એ જ મારું જ્ઞાન છે વ્યાખ્યાયિત કરશે. હવે તમે મને એમ કહો કે ભેંસ છે આ જ્ઞાનને વ્યાખ્યાયિત કઈ રીતે કરી શકે? તમારે કોઈની પાસે અત્યારે ભગવદ ગીતા હશે, ભગવદ ગીતાની અંદર ગુરુ આવે છે, બરાબર. એમાં જે મધ્વાચાર્ય છે એમના પછી જે ગુરુ આવે છે, કોઈની પાસે છે ભગવદ ગીતા? તમે જોઈ શકો છો એમાં મધ્વાચાર્ય છે એ 5મા નંબર ઉપર છે, બરાબર છે. આપણા ગુરુ શિષ્ય પરંપરામાં મધ્વાચાર્ય કેટલા નંબર ઉપર છે? 5મા નંબર છે. આપણી પાસે કોઈની પાસે ભગવદ ગીતા? પછી આવે છે પદ્મનાભ, 6ઠ્ઠા નંબર પર કોણ છે? પદ્મનાભ છે. પછી છે નૃહરિ, પછી છે માધવ, પછી છે અક્ષોભ્ય, બરાબર. એ ખરેખર અક્ષોભ્ય નામ છે એમનું. અને પછી છે જયતીર્થ. તો તમને કોઈને ખબર છે કે આ જયતીર્થ કોણ છે? જેને મધ્વાચાર્યના બધા જે પ્રવચન છે એમના જે પુસ્તકો છે એને વ્યાખ્યાયિત કર્યા છે એ જયતીર્થ છે, બરાબર. અને આ જયતીર્થ છે એ જ જયતીર્થ છે એ જે પેલી ભેંસ હતી ને, બરાબર, એનો છે એમનો અવતાર છે. તો જ્યારે કોઈ ગુરુ કે છે તો ગુરુ શબ્દ કે છે એ શબ્દ હંમેશા ફળીભૂત થાય છે. મધ્વાચાર્ય કીધું કે આ ભેંસ છે ને એ ભેંસ છે એ મારા જે ગ્રંથ છે વ્યાખ્યાયિત કરશે. તો આ જે જયતીર્થ છે એને પછી આ જે ગ્રંથો છે વ્યાખ્યાયિત કર્યા છે. તો આપણે જયારે ક્યાંયથી જ્ઞાન લઈએ છીએ તો એ જ્ઞાન લઈએ છીએ એમાં આપણી કેટલી શ્રદ્ધા છે, કેટલો વિશ્વાસ છે. એ વિશ્વાસ અને જે કામ છે આગળ થાય છે. જ્યાં સુધી આપણે શ્રદ્ધા અને વિશ્વાસ નથી થતી ત્યાં સુધી આપણે ક્યારે આપણું જે જ્ઞાન છે એ જ્ઞાન ક્યારે વિજ્ઞાનમાં પરિણમતું નથી. ફક્ત આપણે જ્ઞાન જ લઈ રહ્યા છીએ. શું કરી રહ્યા છીએ? ફક્ત આપણે જ્ઞાન, અને એ છે શુષ્ક જ્ઞાન છે. કે એ શુષ્ક જ્ઞાન છે એ ફક્ત શુષ્ક જ્ઞાન લેવાથી આપણને ક્યારે આપણો જે ગોલ છે પ્રાપ્ત થઈ શકતો નથી. એનું કારણ શું છે? એનું કારણ આપણું આ ભૌતિક જે આપણી માયા છે, જે આ માયા શક્તિ છે એનું કારણ છે. આપણે બધા રોજ સવારમાં આપણે ભાગવતમનું જ્ઞાન લઈ રહ્યા છીએ, બરાબર. રોજ
આપણે બધા ભાગવતના ક્લાસ કરીએ છીએ, પછી કોઈ આપણે L1 હોય તો આપણે L1 ના ક્લાસ પણ કરીએ છીએ, પણ પછી શું થાય છે? પછી તરત જ આપણે શું કરીએ છીએ? આપણે આપણા ભૌતિક જીવનમાં આપણે પરોવાઈ જઈએ છીએ, અને એ ભૌતિક જીવનમાં પછી આપણે શું થાય છે? આપણે અલગ અલગ જાતના આપણે પાપ કર્મ કરતા હોઈએ છીએ, સાચું ખોટું, ખોટું સાચું શું કરીએ છીએ આપણને બધાને ખબર છે, અને એના કારણે આપણી સ્થિતિ રાત સુધીમાં પાછી કેવી થઈ જાય છે? હતી એવી અને એવી, અને પાછી આપણે પાછા કેવું સવારે પાછું જ્ઞાન લેવાનું ચાલુ કરીએ છીએ. જો આવું ને આવું થશે, આમ ને આમ ક્રિયા ચાલતી રહેશે, તો આપણે ક્યારે આપણે જેને કહેવાય કે આપણું જે ગોલ છે એ ક્યારે પ્રાપ્ત કરી શકીશું નહીં. તો એના માટે શું કરવું જોઈએ? તો રોજ થોડુંક એક જેને કહેવાય કે તસુભાર તલભાર પણ છે એ આપણે આપણામાં થોડો પ્રયત્ન કરવો જોઈએ. તો આપણે શું કરીએ? તો આપણું જે આ જીવન છે એ આ રોજ સવારે આપણે ક્લાસ કરીએ, પછી પાછા સાંજે આપણે હતા એવા થઈ જાય. તો શું કરીએ તો જેનાથી આપણી સ્થિતિ સુધરી શકે? પ્રભુપાદે આપણને બહુ સરસ કીધું છે કે આપણે શું કરવાથી આપણી જીવનની જે સ્થિતિ છે એ સત્વ ગુણમાં રહી શકે, એવું આપણે શું કરીએ તો જેથી કરીને જો આપણે શુદ્ધ સત્વમાં આવવાની તો આપણે વાત જ કરી શકતા નથી. આપણે સત્વમાં ગુણમાં પહેલા આવવાનું છે. તો આપણે રજોગુણ તમોગુણ આખો દિવસ કરીએ છીએ. શું કરવાથી આપણે ફક્ત સત્વ ગુણમાં આવી શકીએ? કેવી ક્રિયા કરવાથી? કૃષ્ણ ભગવાન બરાબર છે, બરાબર કે આપણે દરેક કાર્ય છે એ ભગવાનની ચિંતામાં રાખીને કરીએ. એક સાચી છે કે આપણે આપણું જીવન છે એ ભગવાનને સમર્પિત કરવા માટે આપણું દરેક કાર્ય છે એ જેવી રીતે રાજા અંબરીશ કરતા હતા કે દરેક પોતાની ઇન્દ્રિયો છે એ ભગવાનની સેવામાં હતા. તો ભગવાનની સેવા એટલે શું? ભક્તિ કરવી એટલે શું? પ્રભુપાદ આપણને સમજાવે છે કે જ્યારે તમે આ ભક્તિ છે એ ભક્તિમય સેવામાં કન્વર્ટ કરશો તો જ તમે છે આ તમારું જે રજોગુણ તમોગુણ છે એ થશે. કઈ ને કઈ આપણે ભગવાનની સેવા કરવાની છે. આપણે આજે તમે બધાને આપણે પહેલા પણ વાત થઈ હતી કે આપણે આ જે ક્લાસમાં શ્રવણ કરીએ છીએ એ પણ એક સેવા જ છે. તો આપણી જે સેવા છે એ સેવાનું જે પ્રમાણ છે એ ધીમે ધીમે આપણે વધારવાનું. કોઈ આ જે સેવા છે અત્યારે તમે સાંભળી રહ્યા છો, બરાબર? તો આજે ઉર્મિલા માતાજી છે એમણે એક નવી સેવા ચાલુ કરી, બરાબર? એમને પોતાની સેવા કરવાની કંઈક, જો આપણે જ્યારે સેવા કરવાની જ્યારે આપણે કંઈક ઈચ્છા ને તો પૂરી ભગવાન કરશે. એવું નહીં રાખવાનું કે મારે તો પાસે સમય નથી અથવા તો મારે, જો આપણે શું કરીએ છીએ આપણી સગવડતા પ્રમાણે સેવા કરીએ છીએ, બરાબર? કેવી રીતે? હું નોકરી કરી લઉં, હું ધંધો કરી લઉં, હું જમી લઉં, હું નહીં લઉં, ધોઈ લઉં, પછી હું મારે ટાઈમ પ્રમાણે હું સેવા કરીશ. તો આમ કરવાથી ક્યારે ભક્તિમાં પ્રગતિ થઈ શકે નહીં. આપણી પાસે ટાઈમ નથી, આપણે જોબ કરીએ છીએ, એ બધા સાથે સાથે એ ગમે તેમ ઈચ્છા કરશો તો એ ઈચ્છા કરવા માત્રથી ભગવાન છે એ ઈચ્છા, તમને જયારે ઈચ્છા થશે કે હા મારે સેવા કરવી છે તો ઓટોમેટિક એ સમય આવી જશે, બરાબર? આજે હું તમને કહું કે આજે મારી પાસે ઓપ્શન છે કે મારે મેરેજમાં જવું છે, મેં ગ્રુપમાં પણ મેસેજ મૂક્યો હતો કે મારે ક્લાસ લેવાનો મારી પાસે સમય નથી, પણ પછી મેં નક્કી કર્યું, બરાબર, કે કોઈ પણ ક્લાસ લઈ શકે નથી, તો મેં કીધું કઈ નહીં, ક્લાસ ગમે તેમ કરીને લઈ લઈશું, બરાબર? તો પછી એ ઓટોમેટિક એની જે વ્યવસ્થા છે એ ભગવાન કરી જ દે છે. તો આપણે એક વસ્તુ નક્કી કરવાની કે હા મારે સેવા કરવી છે. શરૂઆત કરવાની છે આપણે ઘરથી, બરાબર? પહેલા ઘરમાં આપણે આપણી રીતે 4 નિયમોનું જે પાલન છે એ આપણે ઘરેથી કરવાનું છે કે શુદ્ધ સાત્વિક આપણે ભોગ લગાવી, ભગવાનને ધરાવી અને બધા ઘરના સભ્યોને આપણે પહેલા એ આપવાની, ત્યાંથી આપણે શરૂઆત કરવાની છે. એમ કરી પછી આપણે ભગવાનની સેવા કરવાની. પહેલી કહેવત છે ને માતાજી, ચેરિટી બિગિન્સ એટ હોમ. યસ પ્રભુજી, યસ પ્રભુજી. એટલે આપણે જ્યારે કોઈ વ્યક્તિ છે એક વિચાર, જો કંઈ પણ કામ કરવું હોય ને તો એના માટે પહેલા વિચાર આવવો જરૂરી છે. કંઈ પણ કાર્ય થાય છે, ઇવન તમે માનશો, એક સાયન્ટિફિકલી પુરવાર થયું છે કે કોઈ રોગ છે ને તમને જ્યારે શરીરમાં થાય છે ને એ પહેલા મનમાં થાય છે, એ મનમાં ઉત્પન્ન થાય છે, પછી એ તમને, એ આપણને ખબર નથી ક્યારે ઉત્પન્ન થઈ ગયો, કારણ કે આપણને ખબર છે કે આપણું મન છે એ 1 સેકન્ડમાં 1000 વિચાર કરે છે, બરાબર? તો એ આપણા મનમાં એ વિચાર ક્યારે પ્રવેશ કરી ગયો એ આપણને ખબર નથી. તો જ્યારે આવું ભૌતિક રોગ છે, એ રોગ પણ જ્યારે રોગમાં પરિણામ થાય છે એ પહેલા એ મનમાં એની ઉત્પત્તિ થાય છે. તો એ ઉત્પત્તિ ક્યારે થઈ? તો એ વિચાર કર્યો ત્યારે, બરાબર? તો એટલા માટે આ વસ્તુ બધી સાચી જ છે કે જ્યારે આપણે હરે કૃષ્ણ મહામંત્ર આપણે જ્યારે કઈ કામ કરીએ છીએ
તો મેં આગળ કીધું તો શબ્દ છે એ શબ્દ બ્રહ્મ આપણે કહીએ છીએ, તો એ શબ્દ તમારા પ્રવેશ કરે છે અને એ કાર્ય કરે જ છે અને તમે અનુભવ કરો છો બધા અને એ થશે. તો સેવા કોઈ એમ ન કહી શકે કે મારો આજે ઉંમર થઈ ગઈ છે, બરાબર, તો એ પણ આપણો જેને કહેવાય ને કે એ આ તો આપણો એક પેલું કહેવાય કે હા બાનું કહેવાય એમ કે મારી ઉંમર છે હું ના કરી શકું, બરાબર. તો તમને પ્રભુપાદનું એક પ્રભુપાદ આજે ટાઈમ છે આપણી પાસે, હું તમને એક દર્શન આપીશ કે પ્રભુપાદ જયારે એક વખત અમેરિકામાં જ હતા, બરાબર, અને અમેરિકામાં હતા એ વખતે આપણને ખબર છે કે પ્રભુપાદના બધા જ લેક્ચરો છે અંગ્રેજીમાં હતા, બરાબર, બધી બુક શેમાં હતી? અંગ્રેજીમાં. તો પ્રભુપાદને એ વખતે જર્મન લેંગ્વેજની અંદર આપણે ભગવદ ગીતા છે જર્મન લેંગ્વેજમાં નહોતી, બરાબર. તો એક જર્મન ડિવોટી હતા પ્રભુપાદના ડાયરેક્ટ ડિસાઇપલ. તો એને પ્રભુપાદ એમ કે છે કે તમે છે ને જર્મન લેંગ્વેજમાં આજે આનો જે અનુવાદ છે કરો, તમે અંગ્રેજીનું જર્મનમાં કરો. હવે તમને બધાને કદાચ ખબર હશે કે જર્મન જે આપણી અંગ્રેજી છે ને એ અંગ્રેજી ચાલતી નથી, ત્યાં જર્મન લેંગ્વેજ અલગ હોય છે અને એ લોકોને અંગ્રેજી આવડે નહીં. હવે જ્યારે પ્રભુપાદે એમ કીધું તમે જે આ અંગ્રેજીમાં અનુવાદ કરો, ત્યારે એ વસ્તુ પણ એક બીજી વ્યક્તિએ અંગ્રેજી અને જર્મન બે જાણતું હતું, એને ટ્રાન્સલેશન કરી પેલા ડિવોટીને કીધું કે તમને પ્રભુપાદ એમ કે છે કે તમે આ જે લેક્ચર પ્રભુપાદના જે બુક છે એને જર્મનમાં લખો. હવે વિચાર કરો કે એ વ્યક્તિ ના પાડી શકતી હતી ને, બરાબર, કે મને તો ઇંગ્લિશ આવડતું નથી તો હું કઈ રીતે એનું જર્મનમાં અનુવાદ કરી શકું. પણ એ પ્રભુપાદના કે મને મારા ગુરુ એમ કે છે કે તમે આ કરો તો હું કરી શકીશ, આટલો બધો એને હતો. અને પછી એને કીધું હા હું કરીશ, અને પછી એને પોતે વિચાર કર્યો કે હું શું કરું. તો ઓટોમેટિક એને વિચાર આવ્યો કે હું ઇંગ્લિશ ટુ જર્મની જે આપણી જેમ પેલી આપણે આવે ને ડિક્શનરી, આપણા ગુજરાતી ટુ ઇંગ્લિશ એવી ડિક્શનરી એમણે લીધી અને ખરીદી અને પછી ઇંગ્લિશ શીખ્યા અને પછી એમણે અનુવાદ કર્યો. તો આવું જ આને કહેવાય આપણે સંપૂર્ણ શરણાગતિ, ગુરુના શબ્દમાં સંપૂર્ણ વિશ્વાસ, જેવો પ્રભુપાદને હતો. પ્રભુપાદને એમના ગુરુએ કીધું હતું કે તમારે અંગ્રેજી સારું છે, તમે શા માટે વિદેશ જતા નથી? તો પ્રભુપાદ એમના આપણને ખબર છે 70 વર્ષની ઉંમરે, બરાબર, એ આપણને ખ્યાલ છે કે એ 69 વર્ષની ઉંમરે એ અમેરિકા ગયા. તો આને કહેવાય પોતાના ગુરુમાં વિશ્વાસ. વિશ્વાસ તો ખરો, પણ એ વિશ્વાસને સફળ બનાવવા માટે પોતાની જેને કહેવાય કે પોતાનું લોહી રેડી દેવું, એને કહેવાય છે આદેશનું પાલન. હવે આપણે વિચાર કરીએ કે આપણે કેટલો આદેશનું પાલન કરીએ છીએ, બરાબર. આપણે તો શું કરીએ છીએ, આપણને અમુક સેવા મળે તો ના માને તો આમ છે, ના મને તો આમ છે, કરીએ છીએ ને, આપણે બાના કરીએ છીએ ને, બરાબર. તો આપણે બધા અહીંયા જેટલા બી અત્યારે ભક્તો છે, બધા ભક્તો એવા છે કે કઈ ને કઈ સેવા કરી શકે છે. પછી આપણી સેવા જો આપણને એમ થાય કે આ સેવા પછી હું કરી શકીશ કે નહીં કરી શકું, બરાબર, એવું જો ખાલી આપણને સહેજ શંકા થાય ને તો પછી પતી ગયું, એ કામ આપણથી નહીં થાય. શંકા એટલે એક આટલી બી શંકા છે ને, આપણને ખબર છે કે આમ એક બી શંકા હોય ને તો આમ આખું પર્વત હોય ને એ પર્વતને હલાવી દે છે. તો એ રીતે આપણે ગુરુ આપણને કોઈ આદેશ આપે તો બિલકુલ શંકા કર્યા વગર જો આપણે આદેશનું પાલન કરવાની ઈચ્છા કરીશું તો ઓટોમેટિક એ પાલન છે આપણી ઈચ્છા છે એ આપણા ગુરુ મહારાજ થકી આપણે આપણા શ્રી ભગવાન કૃષ્ણ સુધી આપણે પહોંચી શકીશું. તો એ રીતે આજે જે ભક્તિમય સેવા છે એ ભક્તિમય સેવા જ આપણા જીવનનું સફળતા છે. એ જો આપણે સમજી જશું ને તો આપણું જીવન છે સફળ છે. જીવન સફળ કઈ રીતે? ભક્તિમય સેવા. યસ કીર્તિમાન સચિપુત્ર પ્રભુજી. હરે કૃષ્ણ. માતાજી, એક પ્રસંગ શેર કરું છું. મારે નોકરીમાં એવું થયું હતું માતાજી. તો માતાજી કેવું છે, વર્લ્ડ કપ ચાલતો હતો, બરાબર ને, તે વખત કેવું થયું કે આપણું અહીંયા એક યાત્રાધામ છે ચાણોદ છે, બરોબર ને, નર્મદા નદીના કાંઠે આવ્યું છે માતાજી. તો કેવું છે અમારું આખા કેબલો બધા કપાઈ ગયા, બિલકુલ ડેમેજ થઈ ગયું. એટલે એ પાર્ટીઓ બધા કેવું છે ત્યાં આગળ સીધું પીએમઓ માં કમ્પ્લેન કરી, બરોબર, પ્રધાનમંત્રીને સીધી ત્યાં આગળ કમ્પ્લેન કરી, બરોબર. તો બધાને ધંધે લગાવી દીધા. પછી એવું થયું કે હવે રિસ્ટોર કરવાનું અમારા હાથમાં હતું માતાજી, બરોબર ને, કે એ કોઈ ઓફિસર તો આવીને કોઈ કરવાનો નથી, ભલે કમ્પ્લેન કરી પણ રિસ્ટોર તો અમારે જ કરવાનું, બરોબર. અને તે વખતે કઈ તહેવારનો બી એવો પ્રસંગ બી હતો.
તો પછી અમે માતાજી કેવું કે ચાલો ના તો મેચ જોવાને લીધે ભૌતિક લોકો છે બરોબર ને, મેચ જોવાને લીધે બધું ખેલ હા. કર્યા કરે એવું બરોબર ને, નથી કરવું એમ હા બરોબર. પણ પછી માતાજી એ જ સમયે પાછો એવો વિચાર આવ્યો કે સારું કોઈ પણ ભક્તો બી હશે ત્યાં આગળ, એવા ભક્તો હશે કંઈક વિડીયો જોતા હશે, કોઈની જોડે કોન્ફરન્સિંગ કરતા હશે, ગમે તે કરશે, આશ્રમો ચાલે છે બરોબર ને માતાજી. અને પછી માતાજી તરત જ ભાવ બદલાયો કે કેવી રીતે સેવા કરવી બરોબર ને, કે આવી પરિસ્થિતિની અંદર આમ આટલો બધો દ્વેષ થઈ ગયો બરોબર ને, કે કમ્પ્લેન હા કરે એટલે માતાજી બધાને હળબળાટ કરાવે હે. તો હા છતાં પણ અમે કેવું માતાજી પછી ઈચ્છા કરી બરોબર ને, અને એ પછી રિસ્ટોર કર્યું. મેં કીધું ભલે ચાલો મેચ જોવે તો મેચ જોવે બરોબર, પણ બીજા તો હા કોઈ ભગવાનનો ભક્તો વિડીયો જોતા હશે ગમે તેમ એટલે મીન્સ કોઈ પણ પરિસ્થિતિની અંદર આપણે એ સેવાને જોઈ શકીએ એમ કે મીન્સ અહીંયા આગળ ભગવાનની સેવા થાય જ છે બરોબર. તો હા દરેક સમયે આપણે કોઈ પણ ફિલ્ડમાં હોય કે ગમે તે પરિસ્થિતિની અંદર તો મીન્સ સેન્ટરમાં ભગવાન રહી શકે છે. હરે કૃષ્ણ માતાજી. બહુ સરસ પ્રભુજી, હરે કૃષ્ણ. તો આના ઉપરથી આપણને નક્કી કરી શકાય છે કે આપણી કન્ડિશન કોઈ પણ હોય, આપણી પોઝિશન કેવી પણ હોય, આપણે પણ આપણો સમય ગમે તેવો ખરાબ હોય કે ગમે તેવો સારો હોય, એ બંને સમયને આપણે કઈ રીતે ભગવાનની સેવામાં લગાડીએ છીએ. નોકરી કરતા હોય, ધંધો કરતા હોય, આ જયારે 24 કલાક આપણે 24 કલાક આપણે કહીએ ને કે 24 કલાક ભગવાનનું સ્મરણ ક્યારે થશે, કે જ્યારે 24 કલાક આપણે આવા વિચારો કરીશું બરાબર, તો ઓટોમેટિક આપણું જે આજે આપણો જે સમય છે એ ઓટોમેટિક ભગવાનનું સ્મરણ કરવામાં થશે. આપણે એવું નથી કે માળા લઈને બેસીએ એટલે આપણે ભગવાનનું નામ લઈ શકીએ છીએ બરાબર. ભગવાનનું ચિંતન આપણને ગીતામાં પણ સમજાય છે કે એમનું ચિંતન બરાબર, કે મેં હમણાં એક લેક્ચરમાં એવું પણ સાંભળ્યું કે જ્યારે આપણે એવી ઈચ્છા કરીશું ને અને એવી ચિંતા કરશું ને કે આ મારે સેવા કરવી છે પણ હારી થતી નથી, મારે સેવા કરવી જ છે અને આ પ્રોબ્લેમ છે, ભગવાનની સેવા કરવી છે, આપણને આનો અર્થ એમ થયો કે આપણને ભગવાનની સેવા કરવાની ચિંતા થાય છે. એનો અર્થ એમ થયો કે ડાયરેક્ટ ભગવાનની ચિંતા થઈ કહેવાય. આપણે જો ભગવાનની ચિંતા કરી શકતા નથી કે ભગવાન ખાધું કે નહીં, ભગવાન સૂતા કે નહીં બરાબર, હજી આપણે એટલી બધી આપણી કોન્શિયસનેસ નથી બરાબર, તો આપણે એટલી ચેતનામાં હજી આવ્યા નથી કે આપણે આવો અનુભવ કરી શકીએ બરાબર. તો આપણે આવું કરી શકીએ કે આપણે જે સેવા છે ને એ સેવા છે કઈ રીતે આપણે કરીએ એ વિચાર જો કરીશું ને આપણે, તો એ વિચાર કરવાથી આપણે ભગવાનનું સ્મરણ કર્યું કહેવાશે, ભગવાનની ચિંતા કરી કહેવાશે. એ ડાયરેક્ટલી આપણે ભગવાનની સેવા કરવાની ચિંતા કરીશું આપણે. તો એમ કરવાથી આપણી જે ચેતના છે ઓટોમેટિક ભગવાનમાં જ પરવાળી રહેશે. એ જ્યારે આ બધા જે આજે કીર્તન પ્રભુજી છે, આપણા ઘણા અહીંયા આપણા જે ભક્તો છે, વૈષ્ણવ છે, કે એ લોકો સેવા કરે, બધાને અનુભવ જશે. આજે મેં અનુભવ કરું છું, કીર્તન પ્રભુજી અનુભવ કરે છે, એ બધાને અનુભવ થતા જશે કે સેવા કરવાના વિચાર કરવાથી આપણી જે સેવાની ચિંતા કરવાથી આપણું જે સેવા કરવાની ચિંતાના ભાવથી ભગવાનનું ચિંતન થવાથી આપણી ભક્તિ છે એ પ્રગતિ થાય છે. આપણે ભક્તિમાં હવે પ્રગતિ કરવાની છે. ભક્તિમાં આવી ગયા વર્ષ 2 વર્ષ 3 વર્ષથી બધા છીએ ભક્તિમાં, તો એ ભક્તિમાં પ્રગતિ જો થાય તો જ આપણું જે આ ભાગવતમ આપણે રોજ સાંભળીએ છીએ એ આપણામાં એનું આપણે જેને જીવન સફળ થતું ગણાશે. મારી કઈ ભૂલ થઈ હોય તો મને ક્ષમા કરજો. મેં મારી બનતી કોશિશ કરી છે. આજનો શ્લોક અને હજી કાલનો શ્લોક પણ આપણો જીવન સફળતા પ્રત્યેનો જ છે. આ બંને શ્લોક છે આપણે આપણું જીવન સફળ કેમ કરવું એ માટે જ છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શીલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. ભાગવતમ કી જય. સદગુરુ દેવ કી જય. વૈષ્ણવો કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. અમરીશ પટેલ પ્રભુજી છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હા બોલો પ્રભુજી. ડોડિયા પ્રભુજી એક મિનિટ પ્રભુજી. અમરીશ પટેલ પ્રભુજી બોલી લાવો. યસ પ્રભુજી બોલો પ્રભુજી. હરે કૃષ્ણ. તમે જ્ઞાન ને વિજ્ઞાનનો જે ડિફરન્સ પૂછ્યો હતો ને એ ડિફરન્સ આપણને ભગવદ્ ગીતામાંથી બી મળે છે. જેવી રીતના ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ અર્જુનને પરમ ગુહ્ય જ્ઞાન અને પરમેશ્વરનું ઐશ્વર્ય આ બધું થિયરી સમજાવે છે. અને પછી પણ એના પછીના અધ્યાયમાં વિશ્વરૂપ દર્શન કરાવે છે. એ વિજ્ઞાન થઈ ગયું અને પેલું જ્ઞાન થઈ ગયું. એમ આઈ રાઈટ? યસ પ્રભુજી. અને
આપણને બ્રહ્મપુત્રમાં આપણને સમજાવવામાં આવે છે કે સૌથી પહેલા અન્નમય ચેતના, પછી પ્રાણમય, પછી જ્ઞાનમય, પછી વિજ્ઞાનમય અને પછી આનંદમય ચેતના. આપણને ભગવદ ગીતા આપણને જેને કહેવાય ને જ્ઞાન પૂરેપૂરું મળી જાય છે આપણને, બરાબર. અન્નમય ચેતનાથી આપણે આનંદમય ચેતના સુધી પહોંચીએ, બરાબર. એનું આપણે જ્ઞાન આપણને યસ મળે છે. યસ પ્રભુજી, પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અમરીશ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. દીપ્તિ પટ માતાજી અને જયેશ ડોડિયા પ્રભુજીએ સુદામા સેવા કરેલી. હરી બોલ. દીપ્તિ પટ માતાજી અને જયેશ ડોડિયા પ્રભુજીને આપણે બંને વૈષ્ણવને આપણે ભગવાનની નૈષ્ઠિકી ભક્તિ પ્રાપ્ત થાય અને એમનામાં ભક્તિમય સેવા કરવાની ભાવના ઉત્પન્ન થાય. જયેશ ડોડિયા પ્રભુજી આપણા ભાઈ સિનિયર ભક્ત છે, દીપ્તિ પટ માતાજી પણ આપણા સિનિયર ભક્ત છે. તો બંને સિનિયર ભક્તો ભક્તિમય સેવામાં આગળ આવે એ માટે એમને પ્રેરણા મળે એવી આપણે હૃદયથી આપણે પ્રાર્થના કરીશું. હરે કૃષ્ણ. એક મંત્ર બોલીશું આપણે, હરે કૃષ્ણ મહામંત્ર. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સર્વ હરે કૃષ્ણ. ખૂબ ખૂબ આભાર નિર્મલા બાળ માતાજી, લલિત કુમાર પ્રભુજી, હેમલતા માતાજી, ચંદ્રિકા માતાજી, શોભના માતાજી, હરે કૃષ્ણ. મોહનસિંહ વાલિયા પ્રભુજી, હિરલ પટેલ માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કલ્પેશ પ્રભુજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રભુજી સેવામાં આગળ આવો પ્રભુજી. બહુ તમે કોમ્પ્યુટરમાં ખૂબ માહિર છો, તો અહીંયા આપણે તમે દર સોમવાર મીટિંગમાં પધારો અને સેવામાં સહભાગી થાઓ. જે પ્રભુજી સેવા કરવાનું ચાલુ કરો. તમે આઈ થિંક સિનિયર ભક્ત જ છો, મારી સાથે જ તમે L1 L2 કરેલું છે પ્રભુજી, તો તમે પણ સેવા કરવા આવો પ્રભુજી, બરાબર. હરે કૃષ્ણ. મીટિંગમાં આવો. હરે કૃષ્ણ માતાજી. હા જય પ્રભુજી. હા મીટિંગમાં આવો પ્રભુજી. તમને તો કોમ્પ્યુટર બહુ ફાવે છે ને પ્રભુજી? કોમ્પ્યુટરમાં મુકેશ અંબાણીની સેવામાં એટલા લગાડી રાખ્યા છે ને કે 5 વાગ્યાની વીસી થી સાંજે 8 વાગ્યા સુધી કોમ્પ્યુટર જ નથી છોડવા દેતું. તમારો એક્સક્યુઝ છે, મેં કીધું બાનું છે. તમે ઈચ્છા કરો પ્રભુજી, ઈચ્છા કરો. સાચી વાત. ના ના અત્યારે કઈ નહીં કરો પ્રભુજી, કઈ નહીં કરો તો સવારમાં જે 7 વાગ્યાનો કે ક્લાસ છે એમાં થઈ જાવ પ્રભુજી. અત્યારે વીસી હતી મેડમ, નેટવર્ક વીસી હતી એ લેપટોપ માંથી જોઈન કરીને મોબાઈલ ને મેં આપણું ભાગવતમ માટે એલર્ટ કર્યું. આવી હાલત છે. હરે કૃષ્ણ. પ્રભુજી થોડો ગારો કાઢો. પ્રભુજી થોડો ગારો કાઢશો ને પ્રભુજી સેટ થઈ જશે. પ્રભુજી અમારે 100% પ્રભુજી મેં શું કહું છું, ઈચ્છા કરો, ખાલી ઈચ્છા કરો, બરાબર. ભગવાન મારો અનુભવ છે કે ઈચ્છા કરવા માત્ર આપણને ભગવાન છે રસ્તો બતાવશે પ્રભુજી. મારી અનુભવ છે પ્રભુજી કે લલિત કુમાર પ્રભુજીને કદાચ ખબર છે, ચંદ્રિકા માતાજી, આ બધાને ખબર છે કે મારો શેડ્યુલ કેવો છે, બરાબર. ક્લાસ લેવાની કોઈ જેને કહેવાય કે સમયની તો વાત જ જવા દો, એમ કોઈ પેલી સ્ટેબિલિટી નથી એમ. છતાં પણ ભગવાનને પ્રાર્થના કરીએ છીએ ને, પ્રાર્થના કરવી પડે પ્રભુજી. પ્રાર્થનામાં ખૂબ તાકાત છે અને સેવા કરવાની, બસ. બાકી તો બહુ ફોર્સ નહીં કરું પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. એટલે એકચ્યુઅલી કેવું છે, મારે બી એવું થતું ટેમ્પલ જવાનો મેળ નહોતો પડતો માતાજી, બરાબર ને? તો મારું ટ્રાન્સફર દબાયું હતું. પછી હવે મારું ટ્રાન્સફર થયું માતાજી, એટલે બિલકુલ મને ટેમ્પલ